मित्रों दरगाह तो तमे बधाए जोई हशे, पण आज हूँ एक एवी दरगाह तमने बतावानो छूं जे 500 थी 600 वर्ष जूनी छे। अने अहींया दर रविवारे मेळो भराय छे अने आ दरगाहनी स्थापना करी हती मोहम्मद बेकड़ाए। अने आ दरगाहनी प्राचीन कारीगरी हूँ तमने बतावी अने आ दरगाहे केवी रीते तमाराथी पहोंचाय तेवी तमाम जानकारी आपणा वीडियोनी अंदर तमने मळशे। तो चालो वीडियोने शुरू करीए। दरगाह छे त्यां आगळ आवी चूक्या छे, तो अंदर जईशुं अने अंदर जईने हुं तमने दरगाह बताविश। तो अहींयाथी तमे दूरथी पण जोई शको छो, अहींया लॉक मारेलुं छे पण अमे फरीने जईशुं। तो सामने छे दरगाह ने ते पहेला आपणे आ प्राचीन સ્ટ્રક્ચર કામ જોઈ લઈએ। આ છે પ્રાચીન દીવાલ, તો અહીંયાથી તમે આ પ્રાચીન દીવાલને જોઈ શકો છો। હજુ આની અંદર પણ આપણે જઈશું, તો વિડીયોને એન્ડ લગી જોજો। આજનો વિડીયો બહુ જ ખાસ થવાનો છે તમારા માટે। આ છે દરગાહ, તો હવે આપણે અંદર જઈશું, અંદર જઈને તમને દરગાહ બતાવું। અંદર જઈએ અને અંદર જઈને પણ જોઈએ કે પ્રાચીન સમયની આપણને દરગાહ જોવા મળે છે આ જગ્યા ઉપર। તો અંદર હવે જઈશું। તમે ખંભા જોઈ શકો છો, અહીંયા તમે ખંભા જોઈ શકો છો, ઘણા પોળા પોળા ખંભા છે અને અહીંયા પ્રાચીન સ્ટ્રક્ચર કામ તમે જોઈ શકો છો, બહુ જ જોરદાર છે। તો અહીંયા આવો મહેમદાબાદ, તો આ જગ્યાની મુલાકાત જરૂર એકવાર લેજો। ડિઝાઇનો તમે જોઈ શકો છો, કાફી સુંદર અહીંયાની ડિઝાઇનો છે અહીંયા। તો અહીંયા દર રવિવારે પણ ઘણું બધું પબ્લિક થાય છે અને ઈદ હોય ત્યારે પણ આવી જગ્યાઓ ઉપર મેળો ભરાય છે। આ છે દરગાહ, તો અહીંયા તમે જોઈ શકો છો અને આજુબાજુનું તમે પ્રાચીન સ્ટ્રક્ચર કામ જોઈ શકો છો, બહુ જ પ્રાચીન સ્ટ્રક્ચર કામ છે। તો આગળ શું તમને આખી દરગાહ એક્સપ્લોર કરું અને તમને જણાવું તેના સમયમાં દિવાલો કઈ રીતની બનાવી હશે તે અત્યાર સુધી અહીંયા મોજૂદ છે। તો ચાલો અંદરથી આખી જગ્યા એક્સપ્લોર કરીએ। મુબારક શહીદ બાવા મીરા સૈયદ બાવાની આ દરગાહ છે, તો અંદર પણ હજુ જઈશું। અને જેટલી સુંદર આ દરગાહ બહારથી છે એટલી જ સુંદર આ અંદરથી પણ દરગાહ છે। તો અંદર જઈશું એટલે તમને દરગાહ જોવા મળશે ને અહીંયા તમે જોઈ શકો છો દરગાહ। તો દોસ્તો ઘણા બધા વર્ષો વીતી ગયા તો પણ હજુ આપણને આ રીતની જોવા મળે છે અને અહીંયા તમે આજુબાજુનું સ્ટ્રક્ચર કામ જોઈ શકો છો કેટલું સુંદર છે કારીગરી અને હજુ પણ મોજૂદ છે। લગભગ 500-600 વર્ષ થઈ ગયા તો પણ આપણને આ કારીગરી અત્યારના સમયમાં જોવા મળે છે। અહીંયા તમે જોઈ શકો છો આ છે ધાગા, તો અહીંયા તમે ધાગા બાંધી શકો છો અને કોઈ પણ મનોકામના હોય તે તમે માંગી શકો છો અહીંયા, તમારે જે પણ માંગવું હોય તે માંગી શકો છો અહીંયા દોરો બાંધી। અને દરગાહને જોઈ તેની બાજુના ભાગમાં તમે આવશો તો ઘણી બધી તમને કબરો જોવા મળશે અને અહીંયા ચિરાગ પેટી જોવા મળશે, જોઈ શકો છો અંદર થી દરગાહ। તો અહીંયાથી તમે જોઈ શકો છો બહુ જ પ્રાચીન સ્ટ્રક્ચર કામ છે અને મોટા મોટા સ્તંભો તમે જોઈ શકો છો, અહીંયા ઉપરથી પણ તમે જોઈ શકો છો, હજારો વર્ષ વીતી ગયા તો પણ હજુ આ અહીંયા મોજૂદ છે। તો આ મોહમ્મદ બેગડા દ્વારા સ્થાપિત છે તો તેવું કહેવામાં આવે છે। તો અહીંયાથી તમે બહારનો પણ નજારો જોઈ શકો છો, બહુ જ સુંદર અહીંયાથી તમને બહારનો પણ નજારો જોવા મળશે। ચાલો હું તમને ચારે બાજુથી ફરાવી દઉં, દરગાહની ચારે બાજુથી આપણે ફરીશું તો આવા મોટા મોટા સ્તંભો જોવા મળશે, અહીંયા તમને આ રીતની કારીગરી જોવા મળશે। આ છે પહેલાંના સમયની જાળીઓ, તો જોઈ શકો છો અને બહુ જ પ્રાચીન કારીગરી છે અને બાકી
બહુ જ મોટા મોટા સ્તંભ છે, તો અહીંયાથી તમે આ મોટા મોટા સ્તંભને પણ જોઈ શકો છો. તો ચારે બાજુથી આપણે ફરીશું. મને બીક પણ લાગે છે કોઈ છે નહીં, એટલા માટે અમુક અમુક જે લોકો હોય છે અહીંયા જોઈ શકો છો દરગાહની અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો આ છે બધી કબરો, એની અંદર આવેલી છે. જે દરગાહ છે તેની બહાર અને આ બધી કબરો છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ બધી જ કબરો છે. તો દોસ્તો થાકી પણ ગયા છે, તમે આ જોયું અહીંયા પણ આ બધી કબરો છે. મેં તમને ચોખ્ખે ચારે બાજુથી મેં તમને બતાવી આ દરગાહ. તો ડર બી લાગે છે, ઘણો બધો ડર, કેમ કે દરગાહ છે ત્યાં આગળ બહુ છે નહીં કોઈ પબ્લિક, એટલા માટે બીક લાગે છે. બાકી અહીંયા તમે આ દિવાળાનું કામ જોઈ શકો છો કઈ રીતે. દોસ્તો તમે ખાલી આ દરગાહ જોવો કઈ જિંદગી બનાવેલી છે, અને આખો વ્યૂઝ તમે જોવો. પહેલાંનું પ્રાચીન સ્ટ્રક્ચર કામ તમે જોઈ શકો છો, ડિઝાઇનો તમે જોઈ શકો છો, અને મોટા મોટા અમલબા કેવા બનાવેલા છે તેને તમે જોઈ શકો છો. અને તમે દરગાહ આવી પ્રાચીન જોવી હોય તો તમે જરૂર એક વાર મહેમદાવાદ આવો. ત્યાં ચારે બાજુથી દરગાહ બતાવી દે કઈ રીતની જોવા મળે છે. એક્સપ્લોર કરી નાખે અને આ દરગાહ ઓળખાય છે રોજા રોજી નામથી. તો અહીંયા તમે બહારથી પણ આને પ્રાચીન કામ જોઈ શકો છો. કામ જોવા મળશે તો તેને પણ જોવા જરૂર જાજો મહેમદાવાદ આવો તો.